नमस्कार। रचना स्वाध्याय 11.2 बीजो दाखलो से। 4 सेंटीमीटर त्रिज्यावाड़ू वर्तुड़ रचवानो, एज केंद्र राखीने बीजू 6 सेंटीमीटर त्रिज्यावाड़ू वर्तुड़ रचवानो, एटले समकेंद्री वर्तुड़ोनी रचना से, जेमां एकनी त्रिज्या 4 अने बीजानी 6। पछी बीजा वर्तुळ पर कोई एक बिंदु पी लई ए बिंदु पी माथी प्रथम वर्तुळ ने बे स्पर्शको रचवाना छे। रचना दोरी रह्यो छु, एना स्टेप्स ध्यान में राखवा, रचना समझवी अगत्यनी छे। क्यारेक आपणे जोई जोईने दोरी शकीए छीए पण पछी भूली जवाय, कारण के रचना आपणे समझ्या होता नथी। रचना पहेला शू करवानी छे, फरी एक वखत बे समकेंद्री वर्तुळो रचवा, 4 सेमी त्रिज्यावाळू अने बीजू 6 सेमी त्रिज्यावाळू। बीजा वर्तुळ पर कोई पी बिंदु लई प्रथम वर्तुळने बे स्पर्शको रचवा, पछी स्पर्शकोनी लंबाई मापवानी छे अने वास्तविक गणतरीथी ચકાસણી આપણે પણ કરવાની। ધ્યાન રાખો, સૌપ્રથમ 4 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ આપણે રચી રહ્યા છીએ। 4 સેમી માપ નક્કી કરીશું, એક્યુરેસી જેટલી રાખશું એટલી વાસ્તવિક ગણતરીની નજીક આપણે જઈ શકીશું। કન્ફર્મ કરી લઈએ, ચાર સેમી ત્રિજ્યાવાળું વર્તુળ સૌપ્રથમ રચી દઈએ। પરિયોકર પકડવાની રીત પણ દેખવાની, ડબલ લાઇન કોઈ પણ જગ્યાએ થવી ના જોઈએ, વારે વારે દોરવું, વારે વારે ભૂસવું એ એક્યુરેસી નથી એવું સાબિત કરે છે। આપણું 4 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ તૈયાર છે। બીજું વર્તુળ દોરી દઈએ 6 સેમી ત્રિજ્યાવાળું, માપ નક્કી કરી લઈએ 6 સેમી। કન્ફર્મ, કેન્દ્ર એ જ રાખવાનું છે અને 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ આપણે રચવાનું છે। ચાલો પ્રથમ વર્તુળનું કેન્દ્ર એને ઓ નામ આપીશું। આપણે બહારના વર્તુળ પર પી બિંદુ લઈશું અહીંયા, તો વર્તુળના કેન્દ્રથી એ બિંદુને જોડતો એક રેખાખંડ આપણે દોરવાનો થશે। આજે પ્રથમ વર્તુળ છે એની બહારનું જે વર્તુળ છે એના ઉપર આપણે પી બિંદુ લીધું છે। પ્રથમ વર્તુળ 4 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ, એના માટે આ પી બિંદુ એ વર્તુળની બહારના ભાગનું બિંદુ કહેવાશે। એમાંથી આપણે વર્તુળને બે સ્પર્શકો, એક આ રીતે આવશે બીજો આ રીતે આવશે, દોરવા જઈ રહ્યા છીએ। હવેનું આગળનું પગથિયું, ઓપીનો દ્વિભાજક રચવો, એટલે ઓપીના અડધા કરતાં વધારે માપ લઈ ઉપર નીચે છેડલો, ઓને કેન્દ્ર લઈ ઉપર નીચે છેદ લઈશું, છેદ મળે નહીં, ફરી પેપર પરિકર મૂકીશું, સ્પષ્ટ કરીશું। બંને છેદ ઉપર ફૂટપટ્ટી મૂકી દો, આપણને ઓભીનો દ્વિભાજક મળી ચૂક્યો છે જેને આપણે એમ નામ આપીશું। હવે આપણે શું કરવાનું હોય છે ખબર છે ને, એમને કેન્દ્ર લઈ
ओ सुधी माप लेवानुं एटले ओ एम जेटली त्रिज्या लेवानी अने वर्तुळने छेद लई लेवाना ऊपर अने नीचे। वर्तुळना बारणा भागमांथी वर्तुळने आपणे बे स्पर्शको दोरी शकीए छीए एटले ऊपर नीचे छेद लीधा। याद राखो परिकर क्यां मूक्युं क्यां छेद लीधा छे। હવે ઘણા છોકરા ભૂલી જાય છે, અહીંથી આમ અહીંથી આમ એમ તેમ કરે છે, સમજ્યા નથી હોતા, એટલા માટે આપણે પીને એ છેદને જોડવાના છે સ્પર્શકના સ્વરૂપમાં, પણ એક કિરણ મળી ગયું। ચાલો બીજો સ્પર્શક દોરીએ। બીજો સ્પર્શક તૈયાર છે, પણ સ્પર્શકની લંબાઈ પણ માપવી પડશે। જે પ્રથમ કાપો છે ઝીરોનો અને આ વર્તુળ સ્પર્શકની લંબાઈ માપવામાં ઘણા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝન અનુભવે। આપણો બહારના ભાગનો બિંદુ પી અહીંયા અને વર્તુળનો છેદ આપણે અહીંયા લીધો, એટલે સ્પર્શ બિંદુ અહીંયા છે, તો સ્પર્શ બિંદુથી આપણે માપ લેવાનું હોય છે। ચાર પોઈન્ટ પાંચથી ઉપર, ચાર પોઈન્ટ સાઠ, ચાર પોઈન્ટ પાંચથી સેજ ઓછું છે એક કાપાથી, એટલે ચાર પોઈન્ટ સુડતાલીસ આપણું જે છેદ છે એનું નામ આપો પીએક્સ। આપણે પીએક્સ અને પીવાય બંને સરખા હોય, ચાર પોઈન્ટ 750 4.48 જેટલું સમથિંગ આપણે લખીએ। વાસ્તવિક ગણતરી કરીશું એટલે આપણને ખબર પડશે આપણે માપની કેટલા નજીક છીએ। હવે વાસ્તવિક ગણતરી કરવા માટે આપણે શું કરવાનું છે, નાના વર્તુળની ત્રિજ્યા લેવાની છે। ત્રિજ્યા એટલે આપણું જે આ બહારનો સ્પર્શક છે ત્યાંથી વર્તુળના કેન્દ્ર સુધી જોડતો રેખા। નાના વર્તુળની ત્રિજ્યા આપણને ખબર છે ચાર, મોટા વર્તુળની ત્રિજ્યા ઓપી કહેવાય એ આપણને ખબર છે છ। હવે ત્રિજ્યા અને સ્પર્શક પરસ્પર કાટખૂણે છેદે છે, એટલે અહીંયા કાટખૂણો બનશે એટલે ત્રિકોણ એક્સ ઓપી કાટકોણ બનશે, એટલે પાયથાગોરસના સિદ્ધાંતને આધારે આપણે આ પીએક્સ છે એની લંબાઈ શોધવાની છે, બરાબર। ચાલો ગણતરી કરીશું, કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ ઓ એક્સ પી માં પાયથાગોરસના સિદ્ધાંત મુજબ આ કાટખૂણો તો આ ઓપી કર્ણ થયો ને, તો ઓપી નો વર્ગ બરાબર ઓ એક્સ નો વર્ગ વત્તા પી એક્સ નો વર્ગ। ઓપી નો વર્ગ એટલે છ નો વર્ગ, ઓ એક્સ નો વર્ગ એટલે ચાર નો વર્ગ વત્તા પી એક્સ નો વર્ગ। છ નો વર્ગ 36, ચાર નો વર્ગ 16 વત્તા પી એક્સ નો વર્ગ। પીએક્સના વર્ગને સૂત્ર કરતાં બનાવી દો, પીએક્સનો વર્ગ બરાબર 36 - 16, તો પીએક્સનો વર્ગ બરાબર 36 માંથી 16 જાય તો કેટલા 20, તો પીએક્સ બરાબર 20નો વર્ગમૂળ જે 4.475 એટલે 4. એનો નજીકનો અંક 4.48 આવી ગયું ને। વાસ્તવિક ગણતરી અને અંદાજિત માપ બંને સમાન આવે છે, તો આવી રીતે આપણે આ રચના કરવાની છે। હવે આપણે જોઈશું આગળનો ત્રીજો દાખલો। ત્રીજા દાખલામાં શું કરવાનું છે કે 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ રચો, તેના કેન્દ્રથી લંબાવેલા વ્યાસ પર દરેકનું અંતર 7 સેમી થાય તેવા બિંદુઓ પી અને ક્યુ લો અને એ બંને બિંદુઓમાંથી વર્તુળને સ્પર્શકો દોરો।
આપણે પહેલાં તો બધું યાદ નથી રાખવું, 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ રચવું છે એટલું આપણે પહેલાં યાદ રાખીએ. ત્રણ સેમી ત્રિજ્યાવાળું વર્તુળ પહેલાં રચવાનું છે. 3 સેમી માપ નક્કી કરીશું. આ 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોર્યું. હવે એના કેન્દ્રથી લંબાવેલા વ્યાસ પર દરેકનું અંતર 7 સેમી થાય તેવા બહારના ભાગમાં 2 બિંદુઓ લેવાના છે. આપણે આ બાજુ પી લઈશું, આ બાજુ ક્યુ લઈશું. પહેલાં એના કેન્દ્રમાંથી વ્યાસ દોરી દઈએ. તમે આડી ઊભી કોઈ પણ રીતે વ્યાસની રચના કરી શકો છો. કેન્દ્રમાંથી લંબાવેલો વ્યાસ, કેન્દ્રનું નામ આપીએ આપણે ઓ. હવે કેન્દ્રથી ડાબી બાજુ પણ 7 સેમી અને જમણી બાજુ પણ 7 સેમી આપણે બિંદુઓ લેવાના છે. આપણે જમણી બાજુ આ 7 સેમી માની લો કે અહીંયા પી લઈશું, બરાબર. હવે આ બાજુ પણ 7 સેમી, બહારના ભાગમાં 7 અહીંયા સેટ કરી દઈએ એટલે પ્રથમ કાપો અહીંયા 7 સેમી મળી જશે. જોડી દઈશું. આ જોડી દીધા. અહીંયા પી બિંદુ લઈએ, અહીંયા ક્યુ બિંદુ લઈશું. પીમાંથી પણ વર્તુળને 2 સ્પર્શકો દોરીશું, ક્યુમાંથી પણ દોરીશું, અગાઉ શીખ્યા એ મુજબ જ. આપણે બધું એક સાથે નથી જોવાનું. ઓ કેન્દ્રિત વર્તુળના બહારના ભાગમાં પી બિંદુ છે એટલું જોઈએ આપણે. હવે ઓપીનો દ્વિભાજક લેવા જઈ રહ્યા છીએ તો ઓપીના 1/2 કરતાં વધારે માપ લો. ઉપર છેદ, નીચે છેદ, ઉપર પરિકર મૂકી દો, યાદ રાખજો. ઉપર છેદ, નીચે છેદ, બંને છેદ ઉપર પરિકર મૂકી દો એટલે ઓપીનું દ્વિભાજક મળી જશે, જેને આપણે એમ નામ આપી દઈએ. સેમ પ્રોસેસ ડાબી બાજુએ કરવાના છીએ. ઉપર છેદ, નીચે છેદ, એવી રીતે ક્યુ પર પરિકર મૂકો, માપ બદલવાનું નથી. ઉપર છેદ, નીચે છેદ, અહીંયા એ જ માપનો ઓક્યુનો દ્વિભાજક મળશે, જેને આપણે એન નામ આપીશું. સેમ પ્રોસેસ, એમ પર પરિકર મૂકો, ઓએમ જેટલી ત્રિજ્યા લો, ધ્યાન રાખો વર્તુળને ઉપર નીચે છેદ લેવાના છે. આ લઈ લીધા. એ છેદને અને બહારના ભાગના બિંદુ પીને જોડવાના છે જે સ્પર્શકની રચના કરે છે. પ્રથમ સ્પર્શક અહીંયા, નીચે દ્વિતીય સ્પર્શક. સેમ પ્રોસેસ ડાબી સાઈડે. જો ફરી એક વખત એનને કેન્દ્ર લઈ વર્તુળને ઉપર અને નીચે છેદ લીધા છે. બહારના ભાગના બિંદુ ક્યુને અને એ છેદને જોડીશું. તો સ્પર્શક નંબર 3, એવી જ રીતે આ બાજુ સ્પર્શક નંબર 4. આવી રીતે વર્તુળના બહારના 2 બિંદુઓમાંથી કુલ 4 સ્પર્શકો આપણે દોરવાના છે દાખલા 3માં, બરાબર. ફરી એક વખત વિડીયો જોઈ લેવાનો, પછી ધ્યાનથી જાતે દોરી જોવાની, ભૂલ પડે તો ફરી વિડીયો જોવાનો. અને આવી રીતે આપણે આ રચના છે એ યાદ રાખવાની છે.
बीजी रचना आगला वीडियो में जोईशु। आभार, थैंक यू, धन्यवाद।